હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 3જી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો. શરૂ કરતા પહેલા આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. આપણી ઓફિશિયલ નોટિફિકેશન તમને ટેલિગ્રામ ચેનલમાં પણ મળશે. આ ઉપરાંત તમને 5 વોટ્સએપ ગ્રુપની લિંક છે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તમારે જો વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવું હોય તો તેમાં પણ તમે નોટિફિકેશન મેળવી શકો છો. અને બાકી આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ છે. તો એન્ડ્રોઈડ એપ્લિકેશન છે એ તમને એની પણ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને પ્લે સ્ટોરમાં જઈને પણ તમે સીધું સ્ટાર એજ્યુકેશન બાય હાર્દિક ચાટબા લખશો તો પણ તમને આપણી એપ્લિકેશન મળી જશે. તો તમે પ્લે સ્ટોરમાંથી પણ આપણી એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. ટૂંક સમયમાં આપણી એપ્લિકેશનમાં ફ્રી કોર્સ આવવાનો છે, તો તમે એ માટે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. શરૂ કરીએ આજનો 3જી જાન્યુઆરીનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં ભારતના કયા મંત્રાલયે સિટી ફાઇનાન્સ રેન્કિંગ 2022 અને સિટી બ્યુટી કોમ્પિટિશન છે એના દિશા નિર્દેશ જાહેર કર્યા છે, એટલે કે એની ગાઈડલાઈન. રેન્કિંગ ને બધું હજી જાહેર નથી થયું, પણ આ સિટી ફાઇનાન્સ રેન્કિંગ બરાબર એના માટે ગાઈડલાઈન જાહેર કરી છે. સિટી બ્યુટી કોમ્પિટિશન એ માટે ગાઈડલાઈન જાહેર કરી છે. હવે સિટી બ્યુટી કોમ્પિટિશન એટલે આમાં કોઈ બ્યુટી કોન્ટેસ્ટ નથી થવાનો. સિટીની અંદર છે બરાબર કેટલું ડેવલપમેન્ટ થયું છે એ અંગેના આખા પહેલાની રેન્કિંગ તૈયાર થશે અને એ માટે ગાઈડલાઈન જાહેર થઈ છે અત્યારે. બરાબર, તો સિટીની અંદર છે બરાબર કેટલી સુંદરતામાં વધારો થયો છે, મીન્સ કે કેવા કેવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધાર્યા છે બરાબર, એ બધાને લઈને આખી રેન્કિંગ તૈયાર કરવામાં આવશે. અને આ કયા મંત્રાલયે કર્યું છે એવું કીધેલું છે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયે શરૂ કર્યું છે. આન્સર આવશે આવાસ શહેરી બાબતોનું મંત્રાલય. બરાબર, એમણે આ બે વસ્તુ શરૂ કરી છે. હવે આજે સિટી ફાઇનાન્સ રેન્કિંગ અને સિટી બ્યુટી કોમ્પિટિશન છે બરાબર, તો એમાં ભારતના વિવિધ શહેરો છે એને કુલ 4 ભાગમાં વહેંચી દીધા. 4 ભાગમાં કઈ રીતે? એક તો 40 લાખથી વધુની વસ્તી બરાબર, પછી 10 થી 40 લાખની વસ્તી, 1 થી 10 લાખની વસ્તી અને 1 લાખથી ઓછી વસ્તી. આવી રીતે કુલ 4 વિભાગની અંદર બધા શહેરોને વહેંચી દીધા. હવે એ 4 વિભાગ માટે રેન્કિંગ બહાર પડશે. થોડુંક આવાસ શહેરી બાબતો મંત્રાલય વિશે થોડુંક જોઈ લઈએ. તો હમણાં તમને યાદ હોય તો ઇઝ ઓફ લિવિંગ ઇન્ડેક્સ માટે છે સિટીઝન પરસેપ્શન સર્વે છે આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય હાથ ધરેલો હતો. આ ઉપરાંત પેયજલ સર્વેક્ષણ છે એ પણ આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય હાથ ધરેલો હતો. આના અંતર્ગત તો કે મિશન અમૃત અંતર્ગત. બરાબર, અને કેટલા શહેરો માટે આ પેયજલ સર્વેક્ષણ છે? તો કે ભારતના 500 શહેરો માટે આ પેયજલ સર્વેક્ષણ છે. બાકી નમસ્તે યોજના પણ આવાસ શહેરી બાબતોના મંત્રાલયે સામાજિક ન્યાય અધિકારીતા મંત્રાલય સાથે બંને મળીને આ નમસ્તે યોજના શરૂ કરી છે, જે સફાઈ કર્મીના સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે. બાકી આવાસ શહેરી બાબતોના મંત્રી આપણે યાદ રાખવાના છે. આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના મંત્રી કોણ છે? તો કે પ્રદીપસિંહ એ આપણા મંત્રી છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં જ આરવી સમુદ્ર શોધિકામ બરાબર, આરવી સમુદ્ર શોધિકામ અને આરવી સમુદ્ર કૌસ્તવ આ બંને છે હાલમાં સમાચારોમાં છે. શું છે બરાબર? તો આરવી સમુદ્ર શોધિકામ અને આરવી સમુદ્ર કૌસ્તવ આ બંને એક પ્રકારના સર્વેયર જહાજ છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. આ સર્વેયર જહાજનો ઉપયોગ કોણ કરતું હતું? તો કે જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, એમના દ્વારા જહાજનો ઉપયોગ કરવામાં આવતો હતો. હાલમાં ડીકમિશન થઈ ગયા એટલા માટે આ ચર્ચામાં છે. બરાબર, લીધા હતા ક્યાંથી? આપણે કોની પાસેથી ખરીદ્યા હતા? ભારતમાં તો નહોતા બનેલા. પહેલી વાત તો એ આ ક્યાં બન્યા હતા? નેધરલેન્ડમાં બન્યા હતા અને નેધરલેન્ડ પાસેથી આપણે ખરીદ્યા હતા. બરાબર, તો નિર્માણ નેધરલેન્ડે કર્યું છે. ખરીદી આપણે કોની પાસે? તો કે નેધરલેન્ડ પાસે. કયા વર્ષે ખરીદ્યા? તો કે 1984માં ખરીદ્યા અને કમિશન કર્યા. બરાબર, ભારતમાં કમિશન કર્યા. હવે બાકી ભારત પણ એક 3 લાર્જ સર્વે વેસલ બનાવી રહ્યું છે. બરાબર, તો આ પ્રકારના જે જહાજ હોય બરાબર એને કહેવાય સર્વે વેસલ. બરાબર, અને અત્યારે આપણે 3 લાર્જ સર્વે વેસલ એટલે કે મોટા સર્વે વેસલ બનાવી રહ્યા. લાર્જ સર્વે વેસલ એટલે કે ખૂબ મોટા. બરાબર, તો એ 3 કયા છે? એક તો છે સંધાયક, બીજું નિર્દેશક અને ત્રીજું છે શિક્ષક. તો આ 3 લાર્જ સર્વે વેસલ છે જે તમારા પરીક્ષા માટે યાદ રાખવાના છે. એનું નિર્માણ ભારતમાં થાય છે. ભારતમાં આનું નિર્માણ કોણ કરે છે? તો યાદ રાખજો કઈ કંપની નિર્માણ કરે છે આનું? ગાર્ડન રીચ શિપબિલ્ડર એન્જિનિયર લિમિટેડ, એમના દ્વારા આનું નિર્માણ કરવામાં આવે છે. ભારતીય સેના દ્વારા સૌપ્રથમ ભારતીય જવાનોના આવાસ માટે 3D પ્રિન્ટેડ આવાસ ઘરનું નિર્માણ કયા કન્ટોનમેન્ટમાં કરવામાં આવ્યું?
હાલમાં જ ભારતીય સેના દ્વારા સૌપ્રથમ ભારતીય જવાનોના આવાસ માટે 3D પ્રિન્ટેડ આવાસ ઘરનું નિર્માણ છે, બરાબર, એ અમદાવાદ કેન્ટોનમેન્ટમાં કરવામાં આવ્યું હતું. આપણા ગુજરાતમાં કરવામાં આવ્યું હતું, તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ આ અમદાવાદ કેન્ટોનમેન્ટ ગુજરાતની અંદર છે, આ 3D પ્રિન્ટેડ આવાસનું નિર્માણ કરવામાં આવેલું છે ભારતીય સેનાના જવાનો માટે, અને ભારતીય સેના દ્વારા કરવામાં આવેલું છે. બાકી અમદાવાદ કન્ટેનમેન્ટ છે એ ગયા વર્ષે સૌથી સ્વચ્છ કન્ટેનમેન્ટ બન્યું હતું, અને આ વર્ષે કયું છે? આ વર્ષે છે દેવલાલી. તેને પણ યાદ રાખીશું. અને બાકી 3D પ્રિન્ટેડ ટેકનોલોજીની વાત આવી છે તો સૌથી પહેલી 3D પ્રિન્ટેડ પોસ્ટ ઓફિસ એ લાર્સન ટુબ્રોએ બનાવેલી છે કર્ણાટકના બેંગ્લોરમાં, અને સૌથી પહેલું 3D પ્રિન્ટેડ હાઉસ એ આઈઆઈટી મદ્રાસ દ્વારા ચેન્નાઈમાં બનાવવામાં આવેલું છે. તો આ બંને પોઈન્ટ પણ યાદ રાખીશું. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી એમના દ્વારા કયા રાજ્યમાંથી ન્યૂ જુઆરી બ્રિજ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? તો આ ગોવામાંથી કરવામાં આવેલું છે. જુઆરી નદી પણ ગોવામાં આવેલી છે, તો આ જુઆરી નદી પર બ્રિજ બનેલો છે, બરાબર. તો કેન્દ્રીય મંત્રી રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રી છે, એમણે ન્યૂ જુઆરી બ્રિજનું ઉદ્ઘાટન ગોવા ખાતેથી કર્યું છે. ગોવાના મુખ્યમંત્રી કોણ છે અત્યારે? પ્રમોદ સાવંત, બરાબર. તો હાલમાં જ છે ગોવામાં આનું ઉદ્ઘાટન થયું છે, અને આ જે બ્રિજ છે એ બીજો સૌથી મોટો કેબલ સ્ટેડ બ્રિજ. બ્રિજની કુલ લંબાઈ 13.2 કિલોમીટર છે, અને બાકી ભારતનો સૌથી મોટો કેબલ સ્ટેડ બ્રિજ છે, બરાબર, એવું પૂછે. આ બીજા નંબરનો સૌથી મોટો છે, તો પહેલા નંબરનો કયો છે? પહેલા નંબરનો છે વર્સોવા બાંદ્રા સી લિંક બ્રિજ. વર્સોવા બાંદ્રા સી લિંક બ્રિજ, બરાબર. તો આની લંબાઈ 17.2 કિલોમીટર છે. બાકી આ બ્રિજની વાત કરું તો ન્યૂ જુઆરી બ્રિજ છે, બરાબર, એની લંબાઈ 13.2 કિલોમીટર છે, અને આ બ્રિજ છે નોર્થ ગોવા અને સાઉથ ગોવા સાથે જોડશે. નોર્થ ગોવામાં કોને જોડશે? નોર્થ ગોવામાં બેમ્બોલિમને સાઉથ ગોવાની અંદર વરના સાથે જોડશે. આ ખાસ આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખજો. હાલમાં જ ભારતે કયા દેશ સાથે રાજનૈતિક સંબંધોના 600 વર્ષ પૂરા કર્યા છે? તો રાજનૈતિક સંબંધોના 600 વર્ષ આપણે સાયપ્રસ સાથે પૂરા કર્યા છે. વિદેશ મંત્રી જયશંકર ત્યાં અત્યારે સાયપ્રસની મુલાકાતે ગયેલા હતા. તો ત્યાં એમણે છે ત્યાંના જે મંત્રી છે એમની સાથે સાયપ્રસ સાથે આપણે રક્ષા અને સૈન્ય સમજૂતી કરાર કર્યા છે, તે પણ આપણે યાદ રાખીશું. ઓકે, સાયપ્રસ સાથે 60 વર્ષ પૂરા કર્યા છે રાજનૈતિક સંબંધોના. સાયપ્રસનો મેપ છે, બરાબર, અને તમે જોવો છો બંને દેશોના મંત્રીઓ છે, બરાબર, સૈન્ય અને રક્ષા સમજૂતી માટે કરાર. હવે બીજી વાત કરું તો સાયપ્રસ છે, બરાબર, એ મિડલ ઈસ્ટની અંદર આવેલો એક આઇસલેન્ડ એટલે કે દ્વીપ દેશ છે. પૂરી ચારે બાજુ એની તરફ પાણી હોય એવા દેશને કહેવાય આઇસલેન્ડ દ્વીપ, આઇસલેન્ડ દેશ, બરાબર. તો આઇસલેન્ડ કન્ટ્રી છે એટલે કે દ્વીપ દેશ છે, બરાબર. સાયપ્રસ છે એક પ્રકારનો દ્વીપ દેશ. બાકી એની રાજધાની શું છે? નિકોસિયા. નિકોસિયા સાયપ્રસની રાજધાની છે, અને એનું ચલણ શું છે? યુરો. આમાંથી કદાચ એકાદો ક્વેશ્ચન તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે, તો આ તમામ પોઈન્ટ છે યાદ રાખશું. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ 2022 એમાં મહિલા હોકી ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે મેળવેલું? એમાં મહિલા હોકી ટુર્નામેન્ટ ટાઇટલ મેળવેલું હાલમાં જ મહિલાની વાત આવી છે તો હરિયાણાએ જીતેલું છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હરિયાણાએ ફાઇનલમાં કોને હરાવેલું? મધ્યપ્રદેશ. તો મધ્યપ્રદેશે છે મહિલા હોકી ટુર્નામેન્ટનું ટાઇટલ ગુમાવ્યું, જીત્યું કોણે? તો કે હરિયાણાએ. પણ પુરુષોની વાત કરીએ તો એમાં મધ્યપ્રદેશે ટાઇટલ જીતી લીધું છે, અને કોને હરાવીને જીત્યું? તો કે ઓડિશાને હરાવી, બરાબર. તો આ ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ છે, બરાબર, એમાં હોકીના બંને યાદ રાખીશું આપણે, પુરુષોનું અને મહિલાનું, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં જ જાહેર થયેલા એક રિપોર્ટ પ્રમાણે છેલ્લા 2 દાયકામાં કયા વર્ષે સૌથી વધુ જર્નાલિસ્ટની હત્યાના કિસ્સા જોવા મળેલા? છેલ્લા 2 દાયકા એટલે કે 20 વર્ષ પહેલા, બરાબર, 20 યર અગો, બરાબર, 20 વર્ષ પહેલા છે, 20 વર્ષથી અત્યાર સુધીની અંદર, બરાબર, 20 વર્ષથી અત્યાર સુધીની. તો છેલ્લા 20 વર્ષની અંદર જે હત્યાના સૌથી વધારે કિસ્સા જોવા મળ્યા હોય, તો એટલે કે 2001 થી લઈને અત્યારે 2022 સુધીમાં હત્યાના સૌથી વધારે કિસ્સા જોવા મળ્યા હોય તો એ 2012માં જોવા મળ્યા છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. 2012માં કુલ 144 જર્નાલિસ્ટ છે આખા વર્ષ દરમિયાન એમની હત્યા થઈ, બરાબર. એના પછી સેકન્ડ હાઈએસ્ટ હત્યા થઈ 2013માં, એ 142 હતી,
બરાબર. તો આખા વર્ષ દરમિયાન 2013માં 142 અને 2012માં 144 હત્યા થયેલી. તો છેલ્લા 2 દાયકાની અંદર કુલ જર્નાલિસ્ટની હત્યા થઈ છે અને કેટલી હત્યા થઈ છે તો કે 1668 જર્નાલિસ્ટ છે છેલ્લા 2 દાયકા એટલે કે 20 વર્ષમાં આટલા જર્નાલિસ્ટની હત્યા કરવામાં આવી છે. તેમાં 2012 અને 13માં સૌથી વધારે હત્યા નોંધાયેલી. બરાબર. 2 દાયકા દરમિયાન 15 દેશોમાં 80% મીડિયા છે એ પણ મૃત્યુ પામેલા. બરાબર. અને બાકી વાત કરું તો સૌથી વધુ જર્નાલિસ્ટની હત્યા કયા દેશમાંથી કદાચ એવું પૂછો તો ઈરાક અને સિરિયામાં. બરાબર. બંનેનો સંયુક્ત આંકડો 578 છે. આ બંનેનો સંયુક્ત આંકડો જો તમે જો આના લગભગ ત્રીજા ભાગ જેટલો થાય. બરાબર. તો ઈરાક અને સિરિયા બંનેમાં સૌથી વધારે હત્યા નોંધાઈ. ત્યાર પછી અફઘાનિસ્તાન, યમન અને પેલેસ્ટાઈનની અંદર સૌથી વધારે હત્યા નોંધાઈ. ચલો એના પછી હવે ક્વિક ન્યૂઝની ચર્ચા કરીએ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આપણા વિડીયોમાં. ક્વિક ન્યૂઝમાં પણ આપણે આજે 15 ક્વેશ્ચનનો અભ્યાસ કરીશું. તો સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ નેશનલ એજ્યુકેશનલ સોસાયટી ફોર ટ્રાઇબલ સ્ટુડન્ટ એમણે ફ્યુચર એન્જિનિયર પ્રોગ્રામને લાગુ કરવા માટે કઈ કંપની સાથે કરાર કર્યા છે તો એમણે કરાર કર્યા છે એમેઝોન સાથે. તો આન્સર આવશે એમેઝોન. હાલમાં કયા રાજ્ય ખાતેથી અંગુલ બલરામ રેલવે લાઇન છે એનું ઉદ્ઘાટન કોલસા મંત્રી પ્રહલાદ જોશીએ. તો આમાં કોલસા મંત્રીનું પણ નામ આવી ગયું પ્રહલાદ જોશી. બરાબર. તો એમણે ઓડિશા ખાતેથી આનું ઉદ્ઘાટન કરેલું અંગુલ બલરામ રેલવે લાઇનનું. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં ભારતે કયા દેશ સાથે ECTA એટલે કે ઇકોનોમિક કોર્પોરેશન એન્ડ ટ્રેડ એગ્રીમેન્ટ સાઇન કર્યા છે તો ભારતે ઓસ્ટ્રેલિયા સાથે આ સાઇન કર્યા છે. આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. હાલમાં જ સ્ટેટિસ્ટિકલ ટેબલ્સ રિલેટિંગ ટુ બેંક ઇન ઇન્ડિયા 2021-22 નામથી રિપોર્ટ કોણે જાહેર કર્યો છે? તો આરબીઆઈ દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. આરબીઆઈ અત્યારે ગવર્નર કોણ છે? શક્તિકાંત દાસ. હાલમાં જ અટલ સન્માન પુરસ્કાર 2022 થી કોને સન્માનિત કરવામાં આવ્યું છે તો એનાથી પ્રભુચંદ્ર મિશ્રા છે એને સન્માનિત કરવામાં આવેલું છે. હાલમાં જ સૌપ્રથમ રાષ્ટ્રીય બિલિયર્ડ્સ ચેમ્પિયનશિપ 2022નું ટાઇટલ કોણે મેળવેલું તો બ્રુજેશ દામણી છે એમણે આ ટાઇટલ મેળવેલું છે. સૌથી પહેલી હતી એનું ટાઇટલ બ્રુજેશ દામણીએ મેળવેલું છે. હાલમાં જ નીચેનામાંથી કયા રાજ્યએ સેક્સ સોર્ટેડ વીર્ય અને ગર્ભ સ્થળાંતરની ટેકનોલોજી દ્વારા બદરી ગાયના આનુવંશિક વૃદ્ધિ માટેની યોજના જાહેર કરી? બદરી ગાય છે બરાબર એ ઉત્તરાખંડની અંદર ખૂબ પ્રખ્યાત છે. બરાબર. તો આ બદરી ગાય છે બરાબર તો એની નસલ વિકસિત કરવા માટે એટલે કે એની પ્રજાતિ છે બરાબર એને વિકસિત કરવા માટે છે ને જુદી જુદી જગ્યાએ સ્થળાંતર કરવા માટે કેમ કે આ ગાય છે બરાબર દૂધનું ઉત્પાદન સૌથી વધારે આપે છે તો એટલા માટે આ ગાય બહુ જ ફેમસ છે ઉત્તરાખંડની બદરી ગાય. તો એના વિકાસ કરવા માટે આ ટેકનોલોજી વિકસિત કરવામાં આવી છે બરાબર. તો ઉત્તરાખંડ આન્સર આવશે ઉત્તરાખંડ. હાલમાં જ નીચેનામાંથી કોને 25મો શ્રી ચંદ્રશેખરેન્દ્ર સરસ્વતી રાષ્ટ્રીય પ્રતિષ્ઠિત પુરસ્કાર 2022 થી કોને સન્માનિત કરવામાં આવ્યું છે તો એનાથી એમ વેંકૈયા નાયડુ આપણા ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ અત્યારે તો કોણ છે જગદીપ ધનખડ છે. પહેલા પશ્ચિમ બંગાળના રાજ્યપાલ હતા હવે આપણા ઉપરાષ્ટ્રપતિ બની ગયા જગદીપ ધનખડ એમને યાદ રાખીશું. હાલમાં ભારતના કયા સ્ટાર્ટઅપે અર્થ શોર્ટ પ્રાઇઝ 2022 જીત્યું? તો ભારતનું કયું સ્ટાર્ટઅપ છે જેણે આ જીત્યું છે તો કે ગ્રીન હાઉસ ઇન અ બોક્સ થઈ હતી તો એમણે આ એવોર્ડ મેળવેલો છે અર્થ શોર્ટ. ડેર ટુ ડ્રીમ સ્પર્ધા છે હાલમાં સમાચારોમાં છે. આ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલી છે? આ ડિફેન્સ એરોસ્પેસ સાથે સંકળાયેલી. આન્સર આવશે ડિફેન્સ એરોસ્પેસ. હાલમાં જ સમાચારોમાં જોવા મળેલું પ્રધાનમંત્રી આદર્શ ગ્રામ યોજના કયા મંત્રાલય દ્વારા લાગુ કરવામાં આવી? મંત્રાલય લાગુ કરી છે ટ્રાઇબલ અફેર મંત્રાલય. નેશનલ પોલિસી ઓફ રેર ડિસીઝ તાજેતરમાં સમાચારોમાં છે. એમણે રાષ્ટ્રીય આરોગ્ય નીતિ અમ્બ્રેલા યોજના હેઠળ કેટલી રકમની નાણાકીય સહાય પૂરી પાડે છે તો એ 50 લાખની નાણાકીય સહાય પૂરી પાડે છે. આન્સર આવશે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં નીચેનામાંથી કઈ સંસ્થાએ ઇન્ડિયા સ્કિલ્સ રિપોર્ટ 2022ની 9મી આવૃત્તિ બહાર પાડી છે? તો વીબોક્સે આ ઇન્ડિયા સ્કિલ્સ રિપોર્ટની 9મી આવૃત્તિ બહાર પાડી છે. હાલમાં જ કયા રાજ્યએ આંતરજાતીય અથવા તો આંતરધર્મી લગ્ન પારિવારિક સંકલન સમિતિની રચના કરી છે? તો મહારાષ્ટ્રની સરકારે આ પ્રકારની સમિતિની રચના કરી છે. આન્સર આવશે મહારાષ્ટ્ર. વિશ્વ આરોગ્ય સંસ્થાએ નીચેનામાંથી કોને તેના નવા મુખ્ય વૈજ્ઞાનિક તરીકે નિયુક્ત કર્યા છે?
તો ચીફ સાયન્ટિસ્ટ તરીકે નિમણૂક કરી છે WHO એ ડોક્ટર જેરેમી ફરારને. આન્સર આવશે ડોક્ટર જેરેમી ફરાર. WHO ના વડા કોણ છે ખબર છે ને? ટેડ્રોસ અધાનોમ. 7મી એપ્રિલ 1948 WHO ની સ્થાપના થયેલી. સ્થાપના દિવસ પણ યાદ રાખીશું. અને 7 એપ્રિલના દિવસને આપણે વિશ્વ આરોગ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. હાલમાં નીચેનામાંથી કયા દેશના વૈજ્ઞાનિકોએ પ્રથમ વખત ન્યુક્લિયર ફ્યુઝન પ્રતિક્રિયા ઉર્જાને ચોખ્ખો લાભ મેળવેલો છે? તો અમેરિકા મેળવેલો છે. આન્સર આવશે અમેરિકા. બસ તો આ સાથે અહીંયા આપણે 3જી જાન્યુઆરીનો વિડીયો છે સમાપ્ત કરીએ. મળીએ 4થી જાન્યુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. થેન્ક યુ ફોર વોચિંગ આર એજ્યુકેશન.